વડિયાની સિવિલ હોસ્પિટલ ખાતે આજથી કોરોનાની વેક્સિનનો શુભારંભ કરવામાં આવી રહ્યો છે, જેમાં 45 થી વધુ વયની વ્યક્તિ લાભ લઈ શકશે। વેક્સિનેશન માટે આધાર કાર્ડ, બર્થ સર્ટિફિકેટ તેમજ ઉંમરનો આધાર સાથે લાવવાનો રહેશે। અહેવાલ રાજુ કારિયા, વડિયા। તેરેલા મોહનભાઈ વાડદોરિયા। ઉંમર વર્ષ કેટલા છે તમને? કેટલા વર્ષ? મારા 71 વર્ષ। 71। વેક્સિન લીધી તમે? હા જી। તો વેક્સિન લીધા પછી શું લાગે તમને? મને લીધા પછી આજે પોણી કલાક થયું, મને કંઈ અસર નથી, કોઈ ફેર ચડતા નથી, કોઈ નબળાઈ નથી, કંઈ કશું નથી, બરાબર। અને હું બીજા લોકોને એમ કહું કે તમે આ રસી વેક્સિનની લઈ લ્યો તો સારું છે, ભવિષ્યમાં તમને કોઈ જાતનું આ પેલું થાય નહીં, કોરોના બરાબર। પહેલો રાઉન્ડ જ છે ને તમારો? મારો પહેલો રાઉન્ડ છે। સરસ સરસ। કોઈ ચાચતો છે નહીં? નહીં। કઈ રીતે, કઈ પ્રોસેસ કરવામાં કરે છે ડૉક્ટર અહીંયા? આ જાય તો પહેલાં છે મારી બધી ડિટેલ માહિતી પહેલાં આપવાની છે, ને પછી છે ને એ લોકો દફતરમાં બધી માહિતી લખીને પછી મને એ પેલું COVID-19 ઇન્જેક્શન આપે છે। અડધો કલાક પછી મારી સિગ્નેચર લે છે, અને પછી મારો આધાર કાર્ડ કે પાન કાર્ડ એ પેલો કન્વર્ટ કરે છે, બસ એટલું કરે છે। સરકારશ્રીની ગાઈડલાઈન અનુસાર કોરોના વેક્સિન 60 વર્ષથી ઉપરના નાગરિકો તેમજ 45 અને 60 વર્ષની વચ્ચેના નાગરિકો કોમોર્બિડ કન્ડિશન ધરાવતા હોય તેવા લોકોનું વેક્સિનેશનની કામગીરી વડિયા CHC ખાતે સવારે 9 થી 5 કલાકે 1/3/2021 રોજથી ચાલુ થયેલ છે। તો મારી વડિયા તાલુકાના તમામ લોકોને અપીલ છે કે કોરોના વેક્સિન લેવા માટે આગળ આવે અને કોરોના મહામારીને નાથવામાં સહયોગી બને। સર, આના માટે કોઈ ડોક્યુમેન્ટ એવું લાવવું જરૂરી? આના માટે ઉંમરનો આધાર 60 વર્ષથી ઉપરના વ્યક્તિઓને તથા 45 થી 60 વર્ષની વચ્ચેના લોકોને જે કોમોર્બિડ કન્ડિશન ધરાવે છે તેમને રજિસ્ટર્ડ મેડિકલ પ્રેક્ટિશનરનું સર્ટિફિકેટ જોશે, જે સરકારી હોસ્પિટલ દ્વારા પણ આપી શકે, અન્યથા પ્રાઇવેટ ડૉક્ટરોની સારવાર લેતા હોય તેઓનું સર્ટિફિકેટ પણ ચાલશે। થેન્ક યુ।